હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ લીલા લસણ અને લીલા મરચાંની ડ્રાય ચટણીની પરંપરાગત રેસીપી, જેને અત્યારે આપણે ભૂલી જ ગયા છીએ. આ રેસીપી મારા મમ્મી અને દાદીની છે. આ લસણની ચટણીને તમે ફ્રીજ વિના પણ 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. આ ચટણી ખાવામાં એકદમ ટેસ્ટી બને છે, જેને તમે ટ્રાવેલિંગમાં લઈ જઈ અને થેપલા, પરાઠા કે પૂરી સાથે પણ ખાઈ શકો છો. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ લસણની ચટણી બનાવવા માટે મેં આ 1 કિલો જે અત્યારે પાક્કું લસણ આવે છે, જાડી કળીવાળું, એ લસણ આપણે લેવાનું છે. અને તેની સાથે મેં 250 ગ્રામ જેવા તીખા લીલા મરચાં લીધા છે. લસણની આપણે ઉપરની સ્કીન નીકાળી અને ધોઈ અને એકદમ સાફ કરી લેવાનું છે, અને એકદમ કોરું કરી લઈશું આપણે. અને મરચાંને પણ ધોઈ અને એકદમ કોરા કરી લેવાના છે. હવે આ લસણને આપણે આ રીતે ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, પહેલાંના સમયમાં જ્યારે દરેકના ઘરે ફ્રીજ નહોતા, ત્યારે તે લોકો આ જ રીતે અથાણા, ચટણીને સ્ટોર કરતા હતા. મારા મમ્મી પણ 1 વર્ષ માટે આ જ રીતે ચટણીને બનાવી અને સ્ટોર કરતા હતા. તો આ જ રીતે આપણે બધા જ લસણને કટિંગ કરી લેવાનું છે. તો મેં બધું જ લસણ આ જ રીતે કટિંગ કરી અને રેડી કરી લીધું છે. તેની સાથે મેં મરચાંને પણ કટિંગ કરી લીધા છે. હવે મરચાંને આપણે આ રીતના ચીલી કટરની અંદર ક્રશ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ તમારે મિક્સચરની અંદર બિલકુલ પણ નથી કરવાની. તમારે ચીલી કટરની અંદર જ મરચાંને ક્રશ કરવાના છે, જેથી આપણા મરચાં થોડાક દરદરા પીસાશે. આ રીતના આપણે મરચાંને પીસી અને રેડી કરી દેવાના છે. આ જ રીતે આપણે બધા જ મરચાંને દરદરા પીસી લઈશું. આ રીતે આપણે દરદરા પીસવાના છે મરચાંને. તો મેં બધા જ મરચાંને પીસી અને રેડી કરી લીધા છે. આ રીતે આપણે થોડા દરદરા રાખવાના છે, એટલે આપણે ચીલી કટરની અંદર જ પીસવાના છે. હવે એ જ રીતે આપણે લીલા લસણને પણ પીસી લઈશું. આ જ રીતથી આપણે બધા જ લસણને ચીલી કટરની અંદર પીસી લઈશું. આ રીતે ચીલી કટરની અંદર પીસવાથી લસણ અને મરચાંનો ટેસ્ટ ચટણીની અંદર ખૂબ જ સરસ આવે છે. આ રીતે દરદરું આપણે પીસવાનું છે. આ રીતે દરદરું આપણે પીસીશું તો આપણા લસણ અને મરચાંને સુકાતા બિલકુલ પણ વાર નથી લાગતી. તો એ જ રીતથી મેં બધા જ લસણને દરદરું પીસી લીધું છે. આ રીતનું આપણે દરદરું રાખવાનું છે. તો આપણા લસણ અને મરચાં બંને પીસાઈને રેડી છે. આ રીતે આપણે દરદરા પીસી લેવાના છે. હવે આ લસણ મરચાંને આપણે ઓવરનાઇટ માટે પંખા નીચે આ રીતે સૂકવી દેવાના છે, જેથી તેની અંદર મોઇશ્ચરનો જેટલો બી ભાગ હશે એટલો બધો જ સુકાઈ જશે. મેં એક બાજુએ લસણ અને એક બાજુએ મરચાંને સૂકવ્યા છે. આ લસણ મરચાંને તમારે આખો દિવસ અથવા તો ઓવરનાઇટ માટે પંખા નીચે ડ્રાય કરી દેવાના છે. આ લસણ મરચાંને ફ્રેન્ડ્સ તમારે તડકામાં બિલકુલ પણ નથી સૂકવવાના. તડકામાં સૂકવવાથી આપણા લસણ અને મરચાંનો બંનેનો કલર ચેન્જ થઈ જશે. આ રીતે એકદમ સરસ ગ્રીન બિલકુલ પણ નહીં આવે. એટલે તમારે કોટનના કપડાની અંદર આ રીતે પંખા નીચે જ ડ્રાય કરવાના છે. હવે આ લસણ મરચાંને મેં ઓવરનાઇટ માટે આ રીતે પંખામાં જ સૂકવ્યા હતા, જેથી આપણા લસણ મરચાં એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે. લસણ પણ ડ્રાય થઈ ગયું છે અને આપણે મરચાં પણ એકદમ ડ્રાય થઈ ગયા છે. આ રીતે આપણે એકદમ ડ્રાય કરી દેવાના છે. તો મેં લસણ અને મરચાં બંનેને એકદમ ડ્રાય કરી દીધા છે, જેથી આપણા લસણ મરચાંની ચટણી આખું વરસ એકદમ સરસ રહે. આ રીતે એકદમ ડ્રાય કરી દેવાના છે. હવે આ લસણ મરચાંને આપણે આ રીતે કાચની બરણીની અંદર ભરી દઈશું.
બધા જ લસણ મરચાંને આપણે કાચના જારની અંદર ભરી લેવાના છે. તો મેં બધા જ લસણ મરચાંને આ રીતે કાચની બરણીની અંદર ભરી લીધા છે. હવે આપણે અડધી વાટકી જેવું સિંગ તેલ કે પછી તમે કોઈ પણ તેલ લઈ શકો છો ફ્રેન્ડ્સ, કે પછી સરસિયાનું તેલ પણ તમે લઈ શકો છો. આ તેલને આપણે એકદમ સરસ ગરમ થવા દેવાનું છે અને પછી તેને એકદમ સરસ ઠંડુ કરી દઈશું. હવે આ જારની અંદર આપણે અડધી વાટકી જેવો ઝીણો કટિંગ કરેલો ગોળ એડ કરી દઈશું અને તેની સાથે આપણે એક લીંબુનો રસ એડ કરી દેવાનો છે. લીંબુનો રસ આપણી ચટણીની અંદર પ્રિઝર્વેટિવ્સનું કામ કરશે અને આપણી ચટણી ટેસ્ટમાં પણ એકદમ સરસ ખાટી મીઠી બનશે. હવે તેની અંદર આપણે 1 ચમચી ભરીને મીઠું એડ કરી દઈશું અને આ રીતે ચમચીથી એકવાર મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ થઈ ગયા પછી હવે તેની અંદર આપણે જે તેલ ગરમ કરી અને ઠંડુ કરીને રાખ્યું હતું તે અંદર એડ કરી દઈશું. આ ચટણીની અંદર ફ્રેન્ડ્સ તમારે વધારે પડતું તેલ બિલકુલ પણ નથી એડ કરવાનું, અડધી વાટકી જેટલું તેલ એડ કરવાનું છે. હવે જારને બંધ કરી અને આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. હવે આ ચટણીને તમારે 3 દિવસ પછી જ ઉપયોગમાં લેવાની છે અને 3 દિવસ સુધી આ ચટણીને તમારે દિવસમાં 3 વખત આ રીતે હલાવી અને મિક્સ કરી લેવાની છે, જેથી આપણી ચટણીની અંદર રહેલો ગોળ ઓગળી જશે અને તેલ અને મસાલા એકદમ સરસ મિક્સ થઈ જશે. તો તમે પણ મારી આ રીતથી ચટણી બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.